કેન્દ્રીય રેલવે મંત્રી સુરેશ પ્રભુએ સાંસદમાં પોતાનું પહેલું રેલવે બજેટ રજૂ કર્યું હતું, જેના પગલે કોંગ્રેસ મહાસચિવ દિગ્વિજયસિંહે કેન્દ્ર સરકાર પર નિશાન સાધતા કહ્યું કે કેન્દ્ર સરકારની યોજનાઓમાં પરિશ્રમની કમી છે। આને પહેલા પણ કેન્દ્રની યોજનાઓને અવાસ્તવિક કરાર આપતા દિગ્વિજયસિંહે કેન્દ્ર સરકારને ઉદ્યોગપતિઓની સાથીદાર ગણાવી હતી। પોતાના હરીફો પર પ્રહાર કરતા ટ્વીટનો સહારો લીધો હતો। મોદી અને એનડીએ કોઈ પણ પરિશ્રમ વિના પોતાના ઉજ્જવળ વિચારોની જાહેરાત કરી છે, જેમ કે તેમણે યોજના આયોગને નીતિ આયોગમાં બદલ્યું હતું અને સ્માર્ટ શહેરોને વસાવવાની જાહેરાત કરી હતી। એનડીએના શહેરી કલ્યાણ મંત્રીએ રાજ્યસભામાં કબૂલ કર્યું હતું કે તે સ્માર્ટ સિટીને હજુ પણ અંધારામાં શોધી રહ્યા છે। બ્યુરો રિપોર્ટ, ન્યૂઝ ઓનલાઈન।